ડાયરાને રામ રામ, જય શ્રી કૃષ્ણ. કેવો છે તમારા ગામમાં વરસાદ? હા તો હારો, બાકી તો અમારા ગામમાં જોરદાર વરસાદ પડે છે. પણ પાછા વરસાદનું પાણી બચાવજો, લાવા ન દેતા. ચાલો મિત્રો, સ્વાગત કરું છું તમારું મુદ્રિકાસ મિની ફૂડ્સમાં. રાની, ઓ રાની. હાજી બોલો, શું કામ હતું? હું એમ કહું છું કે વરસાદના પાણીનો સંગ્રહ કર્યો કે કેમ છે? હા, વરસાદનું પાણી તો બધું ભરી લીધું છે, પીવાનું પણ ભરી લીધું છે. હા તો સારું, હાલો તો હવે બનાવો અડદનું ખાટું શાક અને રોટલો. એ હાલો તો અડદનું શાક અને રોટલો બનાવો. તમે ટીનુ મીનુને વાડીમાંથી બોલાવી આવો. એ હાલો તો તમે બનાવો, અમે હમણાં આવ્યા.